નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મુલાકાત કરીશું સુંદરવન પાર્ક કે જે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ છે. આ પાર્ક એટલે કે આપણે જોવા જઈએ તો સુંદરવન પાર્કની અંદર પ્રવેશતા પહેલા પાર્કિંગની સારી એવી વ્યવસ્થા કરેલી છે. ઓકે, અને ત્યારબાદ આપણે જેવા અંદર પ્રવેશીએ છીએ ટિકિટની વાત કરીએ તો પહેલા ટિકિટ લેવાનું હોય છે. ટિકિટમાં 1 થી 12 વર્ષના બાળકોનું ₹20 ચાર્જ છે, જ્યારે 12 વર્ષથી મોટા લોકોના ₹50 ચાર્જ છે. બરોબર. તો મિત્રો, હવે આપણે વાત કરીશું સમયની. સમયમાં એવું છે કે મંગળવારથી લઈને શુક્રવાર સુધી સવારે 10 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે, જ્યારે શનિવાર અને રવિવારે સવારે 9 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે, અને સોમવારે રજા હોય છે. બરોબર છે. હવે અહીંયા ઘણા એવા સ્કૂલોના લોકો પિકનિક માટે પણ આવે છે, બાળકો. તો બાળકોમાં એ લોકોને એડવાન્સ ટિકિટ કે એડવાન્સ બુકિંગ કરીને જ આવવાનું રહે છે. તો ચાલો આપણે અંદર પ્રવેશીએ અને મુલાકાતની મજા માણીએ. ટિકિટ કાઉન્ટર પૂરા સુંદરવનનો નકશો તૈયાર કરીને રાખેલો છે. હવે આપણે અંદર જઈએ છીએ. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે સુંદર મજાના બગલાઓ અહીંયા બધા ફરી રહ્યા છીએ મોજમાં. 2-3 લોકો એમને થોડુંક જમવાનું પણ આપી રહ્યા છે. કબૂતર છે. મિત્રો, બાળકોને માટે પણ અહીંયા રમણીય વાતાવરણ જોવા મળે છે. બગલાઓ, શાહમૃગ વગેરે વસ્તુઓ તમને અહીંયા બહાર નજરે જોવા મળશે. આગળ વાત કરીએ તો અહીંયા પેરોટ વિદેશી પણ અહીંયા તમને જોવા મળશે. અહીંયા બગલાઓ, શાહમૃગ, બતક બધાએ તમને બહાર જોવા મળશે. એની માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. આ પક્ષીઓને કોઈ પણ જાતનું બહારનું ખોરાક કાંઈ ખવડાવવું નહીં. આ પક્ષીઓને સવારે 9 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી બહાર રાખવામાં આવે છે, અને 12થી બપોરના 4 વાગ્યા સુધી પિંજરામાં પૂરી રાખવામાં આવે છે. અલગ અલગ પ્રકારના કબૂતર પણ તમને અહીંયા જોવા મળશે. આગળ વધીએ તો સફેદ ઉંદર પણ તમને અહીંયા જોવા મળશે. જો આ પાર્કની અંદર તમે કોઈ પણ પશુ પક્ષીને દત્તક લેવા ઈચ્છો તો કાર્યાલયનો સીધો સંપર્ક કરવો. એની માટે દરરોજનું જમવાનું પણ અહીંયા તમે આપી શકો છો. એમાં લીલા શાકભાજી, ઘાસ
વગેરે તમે અહીંયા આપી શકો છો. તમને અલગ અલગ જાતિના અહીંયા પોપટ પણ જોવા મળશે. વિદેશી પોપટ પણ અહીંયા રાખવામાં આવ્યા છે. તેની માટે લવ બર્ડ્સ તથા પોપટ માટે અલગ અલગ સુવિધા અહીંયા કરી આપવામાં આવી છે. અમદાવાદની અંદર આવો નાનકડા સુંદરવન પાર્કની તમે જરૂર મુલાકાત કરજો. બાળકોને પણ મજા આવશે અને મોટાને પણ મજા આવશે. આ પાર્ક બપોરે 1 થી 3 વાગ્યા સુધી બંધ રહે છે. એટલે કે બગલાઓને પિંજરામાં પૂરી રાખવામાં આવે છે.
હવે આપણે આગળ વધીશું તે તમને જોવા મળશે મગર. અહીંયા મગરનો પણ તમને જોવા મળશે. આ પાર્કની અંદર તમને અલગ અલગ પ્રજાતિના તમને સાપ પણ જોવા મળશે. અજગર, બ્લેક પેન્થર, કોબરા, આંધળી ચાકરણ વગેરે વગેરે તમને અહીંયા સાપ અલગ અલગ પ્રકારના તમને જોવા મળશે. એનો ખોરાક, એની લાક્ષણિકતા, એ બધી વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. ગુજરાતી, ઇંગ્લિશ એમાં તમને અહીંયા જોવા મળશે. એનો ખોરાક શું છે તે પણ અહીંયા લખવામાં આવેલું છે. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.